Basic English Conversation for Kids. Hello, I am your friend Ritika. Hello, હું તમારી મિત્ર રીતિકા છું. I will help you practice English conversation. હું તમને અંગ્રેજી વાર્તાલાપનો અભ્યાસ કરવામાં મદદ કરીશ. My name is Tom. મારું નામ ટોમ છે. What is your name? તારું નામ શું છે? My name is Ritu. મારું નામ રીતુ છે. Nice to meet you, Ritu. તને મળીને આનંદ થયો, રીતુ. Nice to meet you too. તને મળીને પણ આનંદ થયો. How old are you? તારી ઉંમર કેટલી છે? I am 6 years old. હું 6 વર્ષની છું. What about you? તું કેટલા વર્ષનો છે? I am 6 years old too. હું પણ 6 વર્ષનો છું. Listen to each sentence and repeat. દરેક વાક્ય સાંભળો અને પુનરાવર્તન કરો. Your conversation will get better. તમારી વાતચીત વધુ સારી થશે. My name is Tom. મારું નામ ટોમ છે. What is your name? તારું નામ શું છે? My name is Ritu. મારું નામ રીતુ છે. Nice to meet you, Ritu. તને મળીને આનંદ થયો, રીતુ. Nice to meet you too. તને મળીને પણ આનંદ થયો. How old are you? તારી ઉંમર કેટલી છે? I am 6 years old. હું 6 વર્ષની છું. What about you? તું કેટલા વર્ષનો છે? I am 6 years old too. હું પણ 6 વર્ષનો છું. સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ક્રેઝી કિડ્સ લર્નિંગ. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.